विद्यार्थी मित्रों, आज एक मोस्ट टाइम पी प्रश्न जो परीक्षा में 100% पूछातो प्रश्न है अने आ थ्योरी ने लगता घना बधा दाखला एमसीक्यू तमारे वारंवार कॉम्पिटिशन एग्जाम के स्कूल लेवल ने एग्जाम के बोर्ड बधा में आवशे। अचल प्रवेगी गति कोने कहेवाय अथवा नियमित प्रवेगी गति कोने कहेवाय तेना समीकरण आपणे मेळवानुं छे। पहला तो समझिए प्रवेगी गति एटले शुं। तो समय साथे वेगमां फेरफार थाय तो आवी गतिने शुं कहेवाय प्रवेगी गति। वेगमां थतो फेरफार नो समय दर એને પ્રવેગી ગતિ કહેવાય। નિયમિત પ્રવેગી ગતિ કોને કહેવાય? તો નિયમિત પ્રવેગી ગતિ એટલે સમય સાથે વેગમાં ફેરફાર એકસરખી રીતે થાય। માનો કે 2 સેકન્ડમાં વેગમાં થતો ફેરફાર 5 હોય, બીજી 2 સેકન્ડમાં પણ વેગમાં થતો ફેરફાર 5 હોય, આમ 2-2 સેકન્ડ વેગમાં ફેરફાર એકસરખો 5, तो आवी गति ने कहेवाय अचल प्रवेगी गति। कोई टावर उपरथी आ पत्थर छोड़ी दो तो समय साथे वेगमां थतो फेरफार एक सरखो, तो आवी गति ने अचल प्रवेग नियमित प्रवेगी गति तरीके ओळखाय। फरीथी प्रवेग एटले वेगमां थतो फेरफार समय साथे, पण जो समय साथे वेगमां थतो फेरफार एक सरखो तो आवी गति ने कहेवाय अचल प्रवेगी गति तरीके ओळखाय। अचल प्रवेग अथवा नियमित प्रवेग वेगमां थतो फेरफार समय साथे एकसर। आ अचल प्रवेगी गति माटे आपणे एक ग्राफ दोरीए v विरुद्ध t नो। अहींया समय t छे x अक्ष ऊपर, अहींया वेग v छे। આ પ્રાયોગિક ગ્રાફ આ રીતે મળે છે। t = 0 સમય વેગ છે v 0, જે પદાર્થ ગતિ કરે ને અચળ પ્રવેગી, એનો પ્રારંભિક વેગ v 0, જો અચળ પ્રવેગ સમય વધે છે ને એમ વેગમાં ફેરફાર એક સરખો થાય છે। અચળ પ્રવેગ પ્રારંભિક વેગ કેટલો? v 0। t = t સમય वेग बदला यानी v થાય છે, એ પહેલા વેગ v 0 હતો અને પછી વધીને કેટલો થયો? v થયો। t = 0 સમય વેગ v 0 હતો, t = t સમય વેગ વધીને કેટલો થયો? v થયો। અહીંયા નામ આપી દઉં a b, અને આમ દોરી દઉં। આ કોઈ ગ્રાફ નથી, ખાલી એ બતાવી દઉં આ સી ગ્રાફ તો આ છે। આ v 0, આ v, આ ગ્રાફમાં જે ગ્રાફમાં છે ને આપણે લખી દઈશું કે t = 0 સમય પદાર્થ કેવી ગતિ કરે? અચળ પ્રવેગી, અને એનો પ્રારંભિક વેગ કેટલો છે? v છે। અને t = t સમય, t = t સમય એનો અંતિમ વેગ કેટલો છે? તો કે બદલાય અને થાય છે v। સમય સાથે વેગમાં ફેરફાર એક સરખો થતો હોય તો આવી ગતિને શું કહેવાય? અચળ પ્રવેગી ગતિ। t = 0 સમય પ્રારંભિક વેગ, t = t સમય અંતિમ વેગ, અચળ પ્રવેગી ગતિ હોવાથી અચળ પ્રવેગી ગતિ હોવાથી સરેરાશ પ્રવેગ બરાબર તાક્ષણિક પ્રવેગ અથવા ખાલી પ્રવેગ લખીએ તો ચાલે। સિમ્પલ વસ્તુ છે, બધા જ અવલોકન 5 હોય તો સરેરાશ પણ 5 મળે, અને કોઈ એક અવલોકન પણ 5 મળે એમ દરેક બિંદુ પાસે પ્રવેગ સરખો હોય તો કોઈ બિંદુ પાસેનો પ્રવેગ અને સરેરાશ પ્રવેગ કેવા આવે? સરખા જ આવે। હવે પ્રવેગ બરાબર
આજે મેં દોરી ને એ બી રેખા જે આપણો ગ્રાફ છે એ એ બી રેખાનો ગ્રાફ હવે એ બી રેખાનો ઢાળ એટલે શું તો તમે સાણો જાણો છો કે ઢાળ એટલે tan થીટા tan થીટા એટલે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ તો આ સામેની બાજુ થઈ v માઈનસ v છે અને આ પાસેની બાજુ થઈ t માઈનસ 0 આ થીટા તો શું લખાશે ढाड़ बराबर v माइनस v जीरो अपॉन t माइनस जीरो सामेनी बाजू भाग्या पासेनी बाजू आवो याद न रहे तो शू याद रखवानो प्रवेग नी व्याख्या करी वेग मा थतो फेरफार भाग्या समय बोलो शुरुआत नो वेग केटलो छे v जीरो अंतिम v तो वेग मा थतो फेरफार केटलो v माइनस v जीरो ભાગ્યા સમયનો ગાળો કેટલો t માઈનસ 0 આ વેગમાં થતો ફેરફાર આવ્યો છેદમાં સમય અથવા ઢાળ વિચારીએ તો સામેની બાજુ v માઈનસ v 0 ભાગ્યા પાસેની બાજુ t માઈનસ 0 હવે આ t માઈનસ 0 એટલે t થાય એ t વાળું પદ આ બાજુ લખો બરાબર v માઈનસ v 0 हाँ माइनस वी जीरो बराबर नहीं आ बाजू लो बराबर वी जी वत्ता ए टी ने सूत्र करता बनाओ तो माइनस वी जीरो आ बाजू आवे प्लस वी जीरो थाय तेरी वी बराबर शू लखाय वी जीरो वत्ता ए टी अचल प्रवेगी गति नु आ छे पहला नंबर नु समीकरण समीकरण नंबर एक समीकरण नंबर आ छे एक पहला नंबर समीकरण फरीथी प्रवेगी गति એટલે समय સાથે વેગમાં ફેરફાર થાય ને એને પ્રવેગી ગતિ કહેવાય નિયમિત પ્રવેગ એટલે સમય સાથે વેગમાં ફેરફાર એક સરખો t = 0 સમય પ્રારંભિક વેગ v 0 t = t સમય અંતિમ વેગ v શરૂઆત સરેરાશ પ્રવેગ તાક્ષણિક પ્રવેગ પ્રવેગ બરાબર શું લખાય વેગમાં થતો ફેરફાર ભાગ્યા સમય અથવા એ બી રેખાનો ઢાળ આ આવ્યું સમીકરણ નંબર 1 v = v 0 / at આ સમીકરણ આપણે અહીંયા લખી દઈએ v = v 0 / at એક પરિમાણમાં અચળ પ્રવેગી ગતિનું સમીકરણ નંબર 1 હવે તમે જો ગ્રાફ સાનો છે કે v વિરુદ્ધ t નો ગ્રાફ છે આ જે v વિરુદ્ધ t નો ગ્રાફ હોય આ ગ્રાફમાં ઘેરાતા ભાગનું ક્ષેત્ર ઘેરાતા ભાગનું ક્ષેત્રફળ ચલો ઘેરાતા ભાગનું ક્ષેત્રફળ કેટલું તો a b c અહીંયા નામ આપી દો d d ઓ અને એ આ ઘેરાતા ભાગનું ક્ષેત્રફળ શું બતાવે v ગુણ્યા b એટલે સ્થાનાંતર x દર્શાવે હંમેશા યાદ રાખવાનું ઢાળ હોય ને તો હંમેશા ગુણોત્તર થાય y વિરુદ્ધ x નો ગ્રાફ હોય ને તો ઢાળ શોધીએ તો y અપોન x ડેલ્ટા y अपॉन डेल्टा x ढाल એટલે ગુણોત્તર અને કોઈ પણ જગ્યાએ ઘેરાતા ભાગનું ક્ષેત્રફળ એટલે શું ગુણાકાર માને કે y વિરુદ્ધ x નો ગ્રાફ હોય અને ઘેરાતા ભાગનું ક્ષેત્રફળ એટલે y ગુણ્યા x y ગુણ્યા x તેથી અહીંયા v વિરુદ્ધ t નો ગ્રાફ છે તેથી ઘેરાતા ભાગનું ક્ષેત્રફળ એટલે આટલું ક્ષેત્રફળ આટલું ક્ષેત્રફળ ઉપરનો ત્રિકોણ અને નીચેનો લંબચોરસ આ બધું આવી આટલો ભાગ અને ઘેરાતા ભાગનું ક્ષેત્રફળ શું બતાવે v ગુણ્યા t હવે v ગુણ્યા સમય બરાબર અંતર થઈ જાય યાદ કરો વેગ બરાબર શું લખાય અંતર ભાગ્યા સમય તો
तो अंतर बराबर वेग गुणिया समय तेरे आ ग्राफ हो तो घेराता भागनु क्षेत्रफळ कई राशि बतावे स्थानांतर स्थानांतर ने एक्स ए कहवाय अथवा डी कहू तो चाल डी कहिए तो चाले डी क्यों अथवा एक्स क्यों बने बात एक ज હવે આ વી વિરુદ્ધ ટી ના ગ્રાફમાં ઘેરાતા ભાગનું ક્ષેત્રફળ x બરાબર ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ વત્તા ચોરસ અથવા લંબ ચોરસ કયો છે કે અહીંયા નામ આપી દીધું છે આપણે O આપી દીધું છે O A C D નું ક્ષેત્રફળ ઘેરાતા ભાગનું ક્ષેત્રફળ એટલે કોણ કોનું ક્ષેત્રફળ આ ત્રિકોણનું ક્ષેત્રફળ અને બીજું આ લંબચોરસનું ક્ષેત્રફળ બંનેનો સરવાળો કરીએ સ્થાનાંતર x બતાવે અથવા d કહીએ તો પણ ચાલે હવે તમે બધા જાણો છો કે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર કયું એક દુત્યાંશ પાયો ગુણ્યા વિદ્ધ તો અંતર x કહી દઉં અથવા d કહી દઉં ત્રિકોણનું ક્ષેત્રફળ 1 હાફ पायो गुणे वे अने तमने ये पण खबर छे के लंब चौरस नु क्षेत्रफळ नु सूत्र शुं थाय तो के लंबाई गुणे पहोळाई लंबाई अने पहोळाई नो गुणाकार हवे आ x बराबर एक दुत्यांश पायो जो आ काटकोण त्रिकोण छे जो तमे आने पायो को तो आ वेग थाय उल्टू कहो तो चाले चलो t माइनस जीरो एने आपणे पायो कहीए आ छे पायो आ पायो आने आने कही दू वेग आटले थी आटला भाग ने शू कही दू वेग वेग एटले v माइनस v जीरो वेग थयो अने t माइनस जीरो एटले पायो थयो आ पायो थयो अने वेग थयो तेथी एक दुत्यांश पायो केटलो t माइनस जीरो एटले t लखी अने वेग केटलो थयो v माइनस v जीरो વત્તા આ જે લંબ ચોરસ છે એનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ આ લંબાઈ છે અને આ પહોળાઈ છે તો લંબાઈ કેટલી થઈ t માઈનસ 0 એટલે t થઈને એટલે થી આટલો ભાગ કેટલો થયો t થયો આ 0 છે આ t છે તેથી બાકી કેટલી થઈ t થઈ અને પહોળાઈ કેટલી તો આ 0 છે ને આ v 0 છે તેથી આટલે થી આટલો ભાગ કેટલો થાય v 0 થાય કેમ કે આ અક્ષ ઉપર વેગ છે અહીંયા વેગની કિંમત 0 હોય અહીંયા v 0 હોય તેથી આ ડિફરન્ટ થયો v 0 તેથી લંબાઈ થશે t અને પહોળાઈ થઈ v 0 આ સ્થાનાંતર x અથવા d બરાબર લખી દઉં v 0 t આ પદ છે ને મેં ખાલી પહેલા લખ્યું આ પદ પછી લખી દીધું એક દુત્યાંશ v માઇનસ v 0 गुणया टी आ प्रकारनु स्टेप लखी अवे समीकरण नंबर 1 जो समीकरण 1 मा आ v0 वाळु पद आ बाजू ल तो आवु थाय ने v - v0 बराबर at बोलो v - v0 बराबर at लखाय तो v - v0 बराबर at आ सूत्र मा मुकी दो v - v0 बराबर at देखा એટલે આ જે પદ છે ને એની જગ્યાએ આપણે એટી લખી દઈએ તો શું થશે x બરાબર v 0 t વત્તા એક દુત્યાંશ v માઇનસ v 0 ની જગ્યાએ શું લખી દીધું આપણે એટી લખી દીધું એક દુત્યાંશ v માઇનસ v 0 ની જગ્યાએ એટ ઇન્ટુ t તો અચળ પ્રવેગી ગતિનું બીજા નંબરનું સૂત્ર આવો થયો આ બીજા નંબરનું સૂત્ર અહીંથી લખી દઉં v0t 1/at / t at / t કરો તો શું થાય at² થાય ને તો x બરાબર v0t 1/at² આ થાય બીજા નંબરનું સમીકરણ ગ્રાફનો છે v0t નો ઘેરાતા ભાગનું ક્ષેત્રફળ શું બતાવે સ્થાનાંતર x અથવા d
स्थानांतर बराबर शू लखाय त्रिकोण एबीसी नु क्षेत्रफळ वत्ता लंब चौरस नु क्षेत्रफळ। त्रिकोण नु क्षेत्रफळ केटलू? एक द्वितीयांश पायो गुण्या बी पायो टी वेद वी माइनस वी जीरो लंबाई टी पौड़ाई वी जीरो। हवे आ सूत्र में वी माइनस वी जीरो जगह समीकरण नंबर एक पर शू लख टी लखी दीद आनी जगह ए टी। तो अचल प्रवेगी गति बीजा नंबर सूत्र शू थ एक्स अथवा डी बराबर वी जीरो टी वत्ता वन हाफ ए टी स्क्वेर। एक्स अथवा डी बराबर वी जीरो टी वत्ता वन हाफ ए टी स्क्वेर। आ थाय अचल प्रवेगी गति समीकरण नंबर बी। हवे आपणे त्रीजा नंबरनुं समीकरण साबित करीशुं। तमे जाणो छो कि स्थानांतर बराबर शू लखाय? तो कि स्थानांतर एटले एक्स बराबर लखाय सरेराश वी गुण्या समय। कोई नवो सूत्र नथी। सरेराश वेग बराबर शू लखाय? स्थानांतर भाग्या समय। तो स्थानांतरने सूत्र करता बनावो तो सरेराश वेग गुण्या समय। आ स्थानांतरने एक्स कही दो अथवा डी कही दो सरेराश गुण्या समय टी। हवे मानो कि एक अवलोकन पचास होय अने बीजू अवलोकन साठ होय तो सरेराश केटलो थाय? तो तमे तरत विचारशो कि एक अवलोकन पचास छे बीजू साठ छे तो तमे तरत जवाब आपशो कि पंचावन। हवे प्रश्न थाय कि पंचावन आव्यो केवी रीते? तो तमे कहेशो कि अवलोकनो सरवाळो कर्यो भाग्या अवलोकननी संख्या करी पचास वत्ता साठ भाग्या अवलोकननी संख्या बे तेथी छेदमां बे करी। एम एक अवलोकन वी छे बीजू अवलोकन वी जीरो छे एक वेग वी छे बीजो वी जीरो छे तो सरेराश केटलो आवे? तो अवलोकननो सरवाळो भाग्या अवलोकननी संख्या तेथी एक अवलोकन वी बीजो वी जीरो अवलोकननो सरवाळो भाग्या अवलोकननी संख्या। હવે સમીકરણ નંબર 1 માંથી t ને સૂત્ર કરતા બનાવો તો v0 વાળું પદ આ બાજુ આવે એટલે v v0 a વાળું પદ ગુણાકારમાં છે એટલે a વાળું પદ ક્યાં જાય? છેદમાં જાય એટલે સમીકરણ 1 પરથી આપણે t ને સૂત્ર કરતા બનાવી ને તો t બરાબર આવું થાય v v0 upon e। જો આ v0 આ બાજુ આવે એટલે v માઇનસ v0 થઈ ગયા એ ગુણાકારમાં છે તો ક્યાં જશે? છેદમાં। આ t ની કિંમત અહીંયા મૂકી તો x બરાબર v વત્તા v0 અપોન 2 ગુણ્યા t। t ની જગ્યાએ શું લખી દો? v માઇનસ v0 અપોન e। હવે દસમા ધોરણમાં તમે જાણો છો એ કૌંસમાં એ વત્તા બી હોય બીજા કૌંસમાં એ ઓછા બી હોય એ વત્તા બી એ ઓછા બી તો શું લખાય? એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર। એમ વી વત્તા વી જીરો વી ઓછા વી જીરો તો શું થશે? વી સ્ક્વેર માઇનસ વી જીરો સ્ક્વેર તેથી એક્સ બરાબર થશે વી સ્ક્વેર માઇનસ વી જીરો સ્ક્વેર અપોન ટુ એ વી વત્તા વી જીરો વી ઓછા વી જીરો તો વી સ્કેર માઇનસ વી જીરો સ્કેર અપોન ટુ એ। આ થાય અચળ પ્રવેગી ગતિનું ત્રીજા નંબરનું સૂત્ર। ટુ એ આમ લાવો તો ચાલે તો હંમેશા યાદ રાખવાનું અચળ પ્રવેગી ગતિનું આ ત્રીજા નંબરનું સૂત્ર વી વત્તા વી જીરો વી સ્કેર માઇનસ વી જીરો સ્કેર અપોન ટુ એ આ ત્રીજા નંબરનું સૂત્ર ગણવાનું। પહેલું સૂત્ર કયું આવ્યું? વી વત્તા બરાબર વી જીરો વત્તા એ ટી। બીજા નંબરનું સૂત્ર કયું આવ્યું? એક્સ બરાબર વી જીરો ટી વત્તા વન આપ એ ટી સ્કેર। ત્રીજા નંબરનું સૂત્ર કયું આવ્યું? એક્સ બરાબર વી સ્કેર માઇનસ વી જીરો સ્કેર અપોન ટુ એ। એક ગ્રાફ આપેલા છે તમને થોડાક પહેલાં, તો મુક્ત પતન કોને કહેવાય? આ વસ્તુને આમ છોડી દઉં ને તો આને મુક્ત પતન કહેવાય, આમ ફેંકો ને તો એ મુક્ત પતન ન કહેવાય। એટલે મુક્ત પતન હોય એટલે પ્રારંભિક વેગ હંમેશા ઝીરો સમજવાનો। માની લો કે આ દિશાને હું ઋણ લઈ લઉં છું તેથી પદાર્થ આ દિશામાં પ્રવેગી ગતિ કરે, એ પ્રવેગને આપણે ઋણ વિચારી લઈએ છીએ। આ દિશા કેવી લીધી? ઋણ।
તેથી પ્રવેગની દિશા કેવી થઈ ઋણ થઈ અને મુક્ત પતનનો અર્થ કેવો થાય પદાર્થને આમ છોડી દો છો કોઈ બળ નથી લગાડતા તેથી પ્રારંભિક વેગ કેટલો છે જીરો છે હવે કોઈ પદાર્થ મુક્ત પતન કરતો હોય તો પ્રવેગ વિરુદ્ધ સમય નો કરે હવે કોઈ પણ પદાર્થ મુક્ત પતન કરતો હોય ને તો પ્રારંભિક વેગ કેવો જીરો હવે પદાર્થ મુક્ત પતન કરે તો એનો પ્રવેગ સમય સાથે અચળ થઈ જાય તરત જ એટલા માટે પ્રવેગ વિરુદ્ધ સમયનો ગ્રાફ આ રીતે મળે આ અક્ષ ઉપર પ્રવેગ લઈ લો આ અક્ષ ઉપર સમય લઈ લો તો પ્રવેગ વિરુદ્ધ સમય એટલે પ્રવેગ અહીંયા છે વાય અક્ષ ઉપર સમય અહીંયા છે અને પ્રવેગની કિંમત કેવી અચળ થઈ જાય તેથી ગ્રાફ આમ મળે પ્રવેગનો દિશા ઋણ લીધી ને એટલા માટે ઋણ વાય અક્ષ બતાવી અને પ્રવેગ કેવો સમય સાથે ન બદલાય એટલા માટે પૃથ્વી હોય કોઈ પદાર્થને મુક્ત પતન કરાવીએ તો પૃથ્વીનો પ્રવેગ કેટલો પૃથ્વીના કારણે પદાર્થમાં ઉદ્ભવતો પ્રવેગ કેટલો 9.8 અને એ 9.8 ની કિંમત આપણે કેવી અચળ ગણીએ છીએ તો મુક્ત પતન તો પ્રવેગ સમય સાથે કેવો અચળ હવે વેગ વિરુદ્ધ સમયનો ગ્રાફ તો તમે આવું સૂત્ર જાણો છો કે v = v0 + at હવે પ્રારંભિક વેગ તો 0 છે એટલે v = at હવે પ્રવેગની કિંમત અચળ છે તેથી v ચલે છે t મતલબ વેગ એ કોના સમપ્રમાણમાં સમયના સમપ્રમાણમાં તો આ ગ્રાફ આ રીતે બને આ વેગ છે આ સમય છે અને સમપ્રમાણતાનો રિલેશન છે તેથી ગ્રાફ આ રીતે મળશે અહીંયા વેગ આ સમય હવે ત્રીજો ગ્રાફ આપણે કોનો દોરવાનો સ્થાનાંતર વિરુદ્ધ સમયનો તો તમે આવું સૂત્ર જાણો છો d = x = v0t ½ at² હવે તમને ખબર છે કે પ્રારંભિક વેગ તો 0 પ્રવેગ અચળ તેથી d ચલે છે t² થાય સ્થાનાંતર કોના સમપ્રમાણમાં સમયના વર્ગના સમપ્રમાણમાં તો આ ગ્રાફ આ સ્થાનાંતર આ સમય t તો આ ગ્રાફ આપણને આ મળશે કેમ કે જો t² છે એટલા માટે ગ્રાફ આપણને આ રીતે પ્રાપ્ત થાય નીચેની દિશા આપણે કેવી લીધી ઋણ લીધી છે તેથી પ્રવેગ ઋણ એ રીતે આપણે ઋણ વાય અક્ષ બતાવી અને બધાના ગ્રાફ દોર્યા પ્રવેગ સમય સાથે બદલાતો નથી તેથી કોન્સ્ટન્ટ v ચલે છે t સ્થાનાંતર ચલે છે t² આ પ્રમાણે આપણે ગ્રાફ પ્રાપ્ત થતા હોય વિદ્યાર્થી મિત્રો આ સ્ટોપિંગ ડિસ્ટન્સ સમજાવું છું ને એનમી સેકન્ડમાં કાપેલ અંતરનું સૂત્ર મેળવું છું આ કોઈ થિયરીની જેમ તૈયાર નહીં પણ તમને દાખલા ગણો અથવા કોમ્પિટિશન એક્ઝામની અંદર આ બધાના સૂત્ર તમારી પાસે હોવા જોઈએ તમારી પાસે સમજ ક્લિયર હોવી જોઈએ પહેલાં તો સ્ટોપિંગ ડિસ્ટન્સ કોને કહેવાય કોઈ ગતિમાન વાહન હોય અને બ્રેક માર્યા બાદ જે અંતર કાપીને અટકી જાય એ અંતરને સ્ટોપિંગ ડિસ્ટન્સ કે સ્ટોપ એટલે શું અટકવું સ્ટોપિંગ અટકવું ડિસ્ટન્સ અંતર એ વાહને આપણે બ્રેક મારીએ ને અને બ્રેક માર્યા પછી જે અંતર કાપીને અટકી જાય એટલે અંતિમ વેગ કેટલું થયું 0 થયું આ અંતરને સ્ટોપિંગ ડિસ્ટન્સ તરીકે ઓળખાય ગતિમાન વાહન જે અંતર કાપીને અટકે બ્રેક માર્યા પછી જે અંતર કાપીને અટકે એ અંતરને શું કહેવાય સ્ટોપિંગ ડિસ્ટન્સ કહેવાય આ વાહન છે માની લો અને અહીંયા એનો વેગ v0 છે અને વાહન બ્રેક મારે છે અને બ્રેક માર્યા પછી અહીંયા આવીને અટકી જાય છે અહીંયા એનો અંતિમ વેગ 0 થઈ જાય છે તો આ જે અંતર છે d એને સ્ટોપિંગ ડિસ્ટન્સ તરીકે ઓળખાય દાખલા તરીકે આપણે ત્રીજા નંબરનું સૂત્ર લખી દઈએ d = v² - v0² ત્રીજા નંબરનું સૂત્ર અચળ પ્રવેગી ગતિનું / 2e બોલો અંતિમ વેગ કેટલો 0 તેથી v ની કિંમત 0 મૂકી તો સ્ટોપિંગ ડિસ્ટન્સ d = અંતિમ વેગ 0 આ પ્રારંભિક વેગ / 2e હવે વેગમાં શું થાય છે ઘટાડો થાય છે સમય સાથે વેગમાં ઘટાડો થાય તો આને પ્રતિ પ્રવેગ કહેવાય
વેગમાં વધારો થાય ને તો પ્રવેગી ગતિ, ઘટાડો થાય તો પ્રતિપ્રવેગ, અને પ્રતિપ્રવેગ હોય તો એ પ્રવેગ આગળ માઇનસ મૂકીને આ સ્ટોપિંગ ડિસ્ટન્સ નું સૂત્ર આવશે. तो जीरो काढ़ी नाखो, ऊपर नीचे माइनस पॉइंट दूर थी जैसे, तो स्टॉपिंग डिस्टेंस बराबर सूत्र शू हवे v जीरो स्क्वायर अपॉन 2v, तो स्टॉपिंग डिस्टेंस d चले छे v जीरो स्क्वायर. आ स्टॉपिंग डिस्टेंस कोना पर आधार राखे, तो कया प्रकारनी ब्रेकिंग सिस्टम छे, लाइनर ब्रेक, डिस्क ब्रेक, ऑइल ब्रेक, केवी ब्रेक छे, એ પ્રમાણે સ્ટોપિંગ ડિસ્ટન્સ મળે. એટલે બ્રેકિંગની ક્ષમતા ઉપર આધાર રાખે, વાહનની પ્રારંભિક ઝડપ કેવી છે એના પર આધાર રાખે. જો વાહનની પ્રારંભિક ઝડપ 20 હોય અને એના બદલે જો 40 હોય, 20 ના બદલે કેટલી 40 હોય, તો સ્ટોપિંગ ડિસ્ટન્સ પહેલા કરતા 4 ગણું થાય. જો આ રીતે વિચારો, જો ડી ચલે છે વી જીરો સ્કેર, આ પ્રારંભિક ઝડપ એની 20 છે, ત્યારે સ્ટોપિંગ ડિસ્ટન્સ ડી છે, હવે નવી ઝડપ 40 છે, ત્યારે સ્ટોપિંગ ડિસ્ટન્સ ડી ડેશ કેટલું, આ પ્રશ્ન છે. ચલો આ સૂત્ર લખી દીધું, આ નવા સ્ટોપિંગ ડિસ્ટન્સ માટે લખી દીધું. હવે આ બંનેનો ગુણોત્તર કરો, ડી ડેશ અપોન ડી બરાબર શું થશે, વી જીરો ડેશ એનો સ્ક્વેર અપોન વી જીરો નો સ્ક્વેર, સ્ક્વેર ને ઉપર મૂકી દીધું, તો ડી ડેશ अपॉन डी आ कितना पद थे, वी जीरो 40, वी जीरो डेस 40 आ 20 एनो वर्ग आवड़ी गया बी, तो बी नो वर्ग कितलो थाय 4 थाय 4 बी. એટલે બરાબર યાદ રાખવાનું કે જો ઝડપ બમણી થાય તો સ્ટોપિંગ ડિસ્ટન્સ કેટલા ગણું થયું, 4 ગણું. જો ઝડપ 3 ગણી થાય, 20 અને 60 હોય, તો સ્ટોપિંગ ડિસ્ટન્સ 9 ગણું થાય. જો ઝડપ 4 ગણી થાય, તો સ્ટોપિંગ ડિસ્ટન્સ કેટલા ગણું થાય, 16 ગણું. આ વાત ધ્યાનમાં રાખવાની, ઝડપ બમણી થાય તો આ 4 ગણું, ઝડપ 3 ગણી થાય તો સ્ટોપિંગ ડિસ્ટન્સ 9 ગણું, ઝડપ 4 ગણી હોય તો સ્ટોપિંગ ડિસ્ટન્સ કેટલા ગણું, 16 ગણું. એટલા જ માટે રોડ ઉપર લખેલું હોય છે કે વધુ ઝડપ હોય તો મોતની સજા, કેમ કે ઝડપ વધારે તો સ્ટોપિંગ ડિસ્ટન્સ વધી જાય, તો બ્રેક માર્યા પછી વાહન અંતર પણ વધારે કાપી નટકે, અને અંતર વધારે કાપી નટકે તો અકસ્માત થઈ જાય. એટલા માટે ઝડપની લિમિટેશન હોય તો સ્ટોપિંગ ડિસ્ટન્સ ઓછું થાય, તેથી અકસ્માત થવાની સંભાવના પણ કેવી ઓછી થાય. ઝડપ બમણી, સ્ટોપિંગ ડિસ્ટન્સ 4 ગણું, ઝડપ જો 3 ગણી થાય તો સ્ટોપિંગ ડિસ્ટન્સ 9 ગણું થાય, જો ઝડપ 4 ગણી થાય તો સ્ટોપિંગ ડિસ્ટન્સ કેટલા ગણું થાય, 16 ગણું. આ બધી બાબતો ધ્યાનમાં રાખજો. બીજું એવું જ સૂત્ર જે આપણે દાખલામાં એસક્યુમાં અથવા કોમ્પિટિશન એક્ઝામમાં આપણા મગજમાં હોવું જોઈએ, એન મી સેકન્ડમાં કાપેલ અંતર. માનો કે કોઈ પદાર્થ ગતિ કરતા કરતા અહીંયાથી અહીંયા આવે છે, અહીંયા સમય છે 1 સેકન્ડ, અહીંયા આવે ત્યારે 2 સેકન્ડ, અહીંયા 3, અહીંયા 4, અહીંયા 5, તો આટલેથી જે આટલું અંતર હોય એ 5 સેકન્ડ માં કાપેલ અંતર કહેવાય. પદાર્થ અહીંયાથી ગતિ સ્ટાર્ટ કરી અને અહીંયા આવે, તો આ જે ટોટલ અંતર છે એ 5 સેકન્ડ માં કાપેલ અંતર કહેવાય, અને આટલું જે અંતર કાપે એ 5 મી સેકન્ડ માં કાપેલ અંતર કહેવાય. આ અંતર પહેલી સેકન્ડમાં, અથવા મી કહીએ તો ચાલે, આટલેથી આટલું અંતર બીજી સેકન્ડમાં, અથવા બે નંબરની સેકન્ડમાં કાપેલ અંતર, આટલેથી આટલું અંતર 3 સેકન્ડમાં કાપેલ અંતર, અને આ અંતર ત્રીજી સેકન્ડમાં. એ કોઈ પણ ટૂંકા પ્રશ્નમાં મી શબ્દ વપરાય ને ત્યારે આ સૂત્ર યાદ રાખી અને તમારે સોલ્વ કરવાનું. એટલે આ અંતર શું થાય, 5મી સેકન્ડમાં કાપેલ અંતર, અને ટોટલ અંતર 5 સેકન્ડમાં. હવે એનમી સેકન્ડમાં કાપેલ અંતર શોધવું હોય, એનમી સેકન્ડમાં કાપેલ અંતર શોધવું હોય, બરાબર એન સેકન્ડમાં કાપેલ અંતર ઓછા
एन माइनस वन सेकंड मा कापेल अंतर एनी बात बाकी करी पड़े। मानो के मारे आखू अंतर शोध तो शू करो चार सेकंड मा कापेल अंतर अरे पांच सेकंड मा कापेल अंतर नी बात बाकी करो तो आटलो भाग मिली जाए। એ મારે એનમી સેકન્ડમાં કાપેલ અંતર શોધવું હોય, માનો કે આને એન કહેવું અને એન માઇનસ વન કહેવું, તો મારે એનમી સેકન્ડમાં કાપેલ અંતર આટલું શોધવું હોય તો આટલું અંતર એન સેકન્ડમાં કાપેલ અંતર અને આટલું અંતર એન માઇનસ વન સેકન્ડમાં કાપેલ અંતર બંનેની બાદ બાકી કરું તો એનમી સેકન્ડમાં કાપેલ અંતર મળી જાય। આ અંતર એનમી સેકન્ડમાં કાપેલ અંતર, હવે આપણે વિચારી એન સેકન્ડમાં કેટલું અંતર કાપે, તો આ પ્રકારનું સૂત્ર તમે જાણો છો વી જીરો ટી વત્તા વન હાફ એ ટી સ્કેર બીજા નંબરનું સૂત્ર, આ સૂત્રમાં ટી ની કિંમત એન મૂકી દો એન સેકન્ડમાં કાપેલ અંતર, તો બોલો પહેલું પદ શું થશે વી જીરો ટી ની જગ્યાએ શું લખી દીધું આપણે એક વત્તા વન હાફ એ એન સ્કેર માઇનસ બીજા નંબરનું પદ શું થશે વી જીરો ટીની જગ્યાએ એન માઇનસ વન વત્તા વન હાફ એ ટીની જગ્યાએ એન માઇનસ વનનો વર્ગ આ પ્રકારનું આ એન સેકન્ડમાં કાપેલ અંતરે ટીની જગ્યાએ એન મૂક્યું આ એન માઇનસ વન સેકન્ડમાં કાપેલ અંતર તો આ જે સૂત્ર છે ને એમાં ટીની જગ્યાએ એન માઇનસ વન મૂકી દીધું હવે આનું આપણે સાદું રૂપ આપી દીધું તો એનમી સેકન્ડમાં કાપેલ અંતર આમ ટી એચ કહી અથવા જે સંજ્ઞા આપી હતી તો અહીંયા વી જીરો એન વત્તા વન હાફ એ એન સ્કેર માઇનસ ચલો આ કૌંસ છૂટો પાડો અને આગળની માઇનસ નિશાની પણ લઈ લો તો પહેલું પદ શું થશે વી જીરો એન આગળ માઇનસ બીજું પદ માઇનસ વી જીરો પણ આગળ માઇનસ એટલે પ્લસ વી જીરો આનું સાદરૂપ પણ આપી દો તમે જાણો છો કે આનું સાદરૂપ શું થાય એન સ્કેર માઇનસ ટુ એન વત્તા વન એક દ્વિતીયાંશી પહેલા પદ એન સ્કેર વડે ગુણી નાખવું આગળ માઇનસ છે તેથી પદ શું આવશે માઇનસ વન હાફ એ એન સ્કેર મધ્યમ પદ કેવું આવે માઇનસ ટુ એન આવે માઇનસ ટુ એન અને આ ટુ એટલે ટુ તો ઉડી જવાના એ એન વધવાનું પણ માઇનસ આગળ માઇનસ એટલે પ્લસ એ એન થશે એવું લાગે ને તો આનું સાદરૂપ આપી દેવાનું પછી આ સાદરૂપ છૂટું પાડવાનું આ મધ્યમ પદ શું થાય માઇનસ ટુ એન એટલે આ ટુ ઉડાડી આ કૌંસ અંદર ગુણી નાખ્યો એટલે ટુ ઉડી ગયા એ એન માઇનસ એન આગળ માઇનસ એટલે પ્લસ લખી અંતિમ પદ વન એની સાથે આ ગુણાકાર એટલે વન આપી અને આગળ માઇનસ એટલે માઇનસ વન આપી સાબિતી તમારે નથી આપવાની પણ તમારે લાસ્ટ સૂત્ર કેવી રીતે આવ્યું એ સમજાવવું જોઈએ આ કેન્સલ થઈ ગયું આ વી જીરો એન કેન્સલ થઈ તો એનની સેકન્ડમાં કાપેલ અંતરનું સૂત્ર શું આવ્યું વી જીરો આ પદ હવે આ બંનેમાંથી કોમન શું નીકળી જાય એ કોમન નીકળે કૌંસમાં એન માઇનસ વન હાફ કોઈ પણ દાખલો હોય મી સેકન્ડ વાળી વાત આવે ત્યારે આ સૂત્ર એપ્લાય કરવાનું પાંચમી સેકન્ડમાં એનની કિંમત પાંચ મૂકવાની આ પ્રારંભિક વેગ આ પ્રવેગ અને પાંચમી સેકન્ડમાં કાપેલ અંતર મળી જાય એમ દસમી સેકન્ડમાં કાપેલ અંતર શોધવું હોય તો એની કિંમત દસ મૂકો આ પ્રારંભિક વેગ મૂકી દો પર તો દસમી સેકન્ડમાં કાપેલ અંતર આવે એટલે મી સેકન્ડ કે ને ત્યારે એનમી સેકન્ડમાં કાપેલ અંતર એનું આ સૂત્ર હતું આ યાદ રાખવાનું દાખલામાં આવશે ઘણી બધી જગ્યાએ તમારે કમ્પ્લીટ તૈયાર કરી દેવાનું પહેલી જે થિયરી ચલાવી હતી એકદમ મોસ્ટ ટાઈમથી